આગળ વાત કરીએ, મહત્વપૂર્ણ સમાચાર દિલ્હી તરફથી સામે આવ્યા છે. દિલ્હીમાં સંરક્ષણ પ્રધાને બેઠક બોલાવી છે. નિર્મલા સીતારમણની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ છે. વાત કરીએ સંરક્ષણ મંત્રી દ્વારા આ બેઠક બોલાવાઈ છે. પાકિસ્તાનમાં એર સ્ટ્રાઇક બાદ મહત્વપૂર્ણ બેઠક યોજાઈ છે. પાકિસ્તાનની જવાબી કાર્યવાહી મુદ્દે બેઠક માં ચર્ચા કરવામાં આવશે. સંરક્ષણ પ્રધાન દ્વારા બેઠક બોલાવવામાં આવી છે, જેમાં ગઈકાલે ભારતીય વાયુસેના દ્વારા કરવામાં આવેલી સર્જિકલ સ્ટ્રાઇક અંગે પણ ચર્ચા કરવામાં આવશે. અને ત્યારબાદ જે રીતે સતત સીઝ ફાયરિંગનું ઉલ્લંઘન પાક દ્વારા કરવામાં આવી રહ્યું છે, પાકની નાપાક હરકતો જે સામે આવી રહી છે તે અંગે પણ મહત્વની ચર્ચા કરવામાં આવશે. આ બેઠકમાં ત્રણેય સેનાના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહેશે. પાકની જવાબી કાર્યવાહી મુદ્દે ચર્ચા કરવામાં આવશે. સંરક્ષણ પ્રધાન નિર્મલા સીતારમણ દ્વારા આ બેઠક બોલાવવામાં આવી છે. પાકિસ્તાનમાં એર સ્ટ્રાઇક બાદ મહત્વપૂર્ણ બેઠક યોજાવા જઈ રહી છે. ત્રણેય સેનાના પ્રમુખો બેઠકમાં ઉપસ્થિત રહેશે. પાકિસ્તાની જવાબી કાર્યવાહી મુદ્દે બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. આ ઉપરાંત ભારતની આગવી રણનીતિ કઈ હોવી જોઈએ, કેવી રીતે કરવામાં આવશે, પાકિસ્તાનને જડબાતોડ જવાબ કઈ રીતે આપવો, આ તમામ મુદ્દે ચર્ચા કરવામાં આવશે. ઉપરાંત સેનાને કોઈપણ પ્રકારની તકલીફ હોય અથવા તો કોઈ પણ વધુ જરૂરિયાત હોય તે અંગે પણ ચર્ચા વિચારણા કરવામાં આવશે. તમામ મુદ્દાઓને લઈ અને આ બેઠક યોજવામાં આવી છે. સંરક્ષણ પ્રધાન દ્વારા બેઠક બોલાવવામાં આવી છે. દિલ્હી ખાતે આ બેઠક યોજાઈ છે, જેમાં ત્રણેય સેનાના પ્રમુખો ઉપસ્થિત રહેશે. સંરક્ષણ પ્રધાન નિર્મલા સીતારમણ દ્વારા આ બેઠક બોલાવવામાં આવી છે. તેમની અધ્યક્ષતામાં આ બેઠક યોજાશે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે જે રીતે ભારતીય વાયુસેના દ્વારા સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવી હતી, એર સ્ટ્રાઇક કરવામાં આવી હતી, ત્યારબાદ આ બેઠક બોલાવવામાં આવી છે. વાત કરીએ આ અંગે જ વધુ માહિતી માટે મંતવ્યના સંવાદદાતા કામેશ ચોક્સી આપણી સાથે જોડાયા છે. કામેશ, જણાવશો જે રીતે સંરક્ષણ પ્રધાન નિર્મલા સીતારમણ દ્વારા બેઠક બોલાવવામાં આવી છે, તેમાં કોણ કોણ ઉપસ્થિત રહેશે, કેવા પ્રકારની ચર્ચા આ બેઠકમાં થઈ શકે છે? કામેશ. ચોક્કસ શિવાંગીની, આપને જણાવી દઉં કે ભારતીય વાયુસેના તરફથી મંગળવારે રાત્રે પીઓકેમાં જે એર સ્ટ્રાઇક કરવામાં આવી હતી, જે બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવમાં સતત વધારો થવા જોવા મળ્યો છે. સિયાલકોટમાં પાકિસ્તાન તરફથી હલચલ જોવા મળી છે, જેને લઈને આજે ભારતના જે રક્ષામંત્રી નિર્મલા સીતારમણ છે, પ્રમુખ જનરલ બિપિન રાવત છે અને વાયુસેનાના પ્રમુખ એર ચીફ માર્શલ વીરેન્દ્રસિંહ ધનોવા તથા નૌસેના પ્રમુખ જે એડમિરલ સુનિલ લાંબા જે છે, એ આ તમામ મહાનુભાવોની ટૂંક સમયમાં બેઠક યોજાવાની છે. અને આ બેઠકમાં જે પણ વાયુસેનાએ જે પણ એક્ટિવિટી કરી હતી અને જેમાં તેને સફળતા મળી હતી તે મુદ્દે પણ ચર્ચા હાથ ધરાશે. ઉપરાંત અત્યારે પાકિસ્તાન જે વળતા પ્રહાર રૂપે જે પણ સીઝફાયરનું ગઈકાલે મધરાતથી જે ઉલ્લંઘન કર્યું છે અને બોર્ડર એલઓસી ક્રોસ જે એરિયા જે છે ત્યાં આગળ પણ સતત ફાયરિંગનું જોર ચાલુ છે, તો સુરક્ષાને લઈને તમામ મુદ્દાઓ પર સઘન ચર્ચા અને સમીક્ષા કરવામાં આવશે. જી જી, બિલકુલ કામેશ, માહિતી બદલ આપનો આભાર. વાત કરીએ સંરક્ષણ પ્રધાનની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ છે. નિર્મલા સીતારમણ દ્વારા આ બેઠક બોલાવવામાં આવી છે, જેમાં ત્રણેય સેનાના ઉચ્ચ અધિકારીઓ બેઠકમાં ઉપસ્થિત રહેશે અને તેમાં મહત્વપૂર્ણ ચર્ચા કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે ભારતીય વાયુસેના દ્વારા જે રીતે ગઈકાલે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો છે તે અંગે પણ ચર્ચા કરવામાં આવશે. દહેગામ શહેર ભાજપ દ્વારા કમલદીપ કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું. કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકારની વિવિધ યોજનાઓના લાભાર્થ માટે આ કાર્યક્રમ મુખ્યમંત્રી વિજય રૂપાણી ઉપસ્થિત રહ્યા હતા. દહેગામમાં આવેલા મુખ્યમંત્રીનું લાભાર્થી દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. દહેગામમાં વિજય રૂપાણી પાકિસ્તાન પર ભારતીય સેનાએ કરેલા કાર્યવાહીની પ્રશંસા કરી હતી. દહેગામમાં વિજય રૂપાણી દ્વારા 2022 સુધીમાં ગુજરાતમાં ગરીબો માટે 50 લાખ મકાનો પૂરા કરવાનો લક્ષ્યાંક છે તેવું પણ તેમણે જણાવ્યું હતું.